આ બધા લોકેશન તો માઉન્ટ આબુ દેખવા નહીં મળે. તું તો આટલું ફરીને આવી જઈશ. હનીમૂન પોઈન્ટ, સનસેટ પોઈન્ટ. અલા એ આ જો અહીંયા જ છે બે. શું આવું કરે? મોસમ મોસમ તો મોસમ કરતા કરતા પેલો ચિત્તો ના આવી જાય દીપડો શું હતો એ ક્યાં જમવાનું દેખાઈ રહ્યું कहीं से खुशबू आ रही है मुझे गुजरात की खुशबू आ रही है चलो आज गुजराती खाना खाते हैं यार गो के ये आयो જ નહીં પણ મોસમ તો અહીંયા તો હતો હે અહીંયા તો હતો આપણે ના ના અહીંયા નતો મોસમ બા આય જ નહીં પહેલેથી જ ન થાય મોસમ આયો જ નથી મોસમ તો આય છે પરિવાર પાછો અવાજ આવે એના કોન્ડામાં આપણે નહીં ચાલતા. આયરો આ તો ટ્રેક પેન છે ને મને અવાજ નહીં સંભળાતો. શું કેવું હે આ તાપ ના થઈ જાય મસ્ત. ટાઈમ નોટ કરતો હે કેટલી વાર લાગે ચાલતા જતા? હા અત્યારે ટાઈમ નોટ કરવાની જરૂર નથી મારો વિડીયો ચાલુ છે અચ્છા તમે પકડીને ઉભા છો પછી કોને એડિટ મારે છે કે નથી મારતો? મારું ને એડિટ તો એડિટ તો કરું. કેવું છે આ જગ્યા વિશે તારું? અરે આ જગ્યા આપણે તો ખૂબ ગમી. હું આબુ 3 વખત આવ્યો છું પણ આ જગ્યા ઉપર પહેલી વખત આવ્યો છું. આબુ આવેલામાંથી 1% બી નહીં આવ્યા. હા લગભગ કોઈ નહીં આવ્યું. તો જે લોકો આબુ નથી આવ્યા જે લોકો આબુ આવ્યા છે પણ આ પ્લેસ પર નથી આવ્યા એ લોકો જરૂર જગ્યા પર આવજો અને કઈ રીતે આવવું એ મારો વિડીયો જોજો એટલે તમને સમજ પડી જશે કે કયો ટ્રેક હતો આવવા માટેનો. અને બે લીંબુના પાણી લઈને આવજો. હા લીંબુ પાણી ખાસ લઈને આવજો. અમે મિસ કર્યું હતું તો તમારી સગવડતા મુજબ તમારે જે કંઈ વસ્તુ અનુકૂળ આવે એ લઈને આવજો તમે લોકો તો મજા આવશે ચીલ કરવાની. બાકી જીવનમાં અત્યારે તો મજા આવે છે પછી આગળ હવે જોઈએ કોઈ રીચ કે દીપડો કે ચિત્તો કે જે પેલા ભાઈ કહે છે કોઈ સામે મળી ના જાય તો સારું. આગળ બતાવી વિડીયો હે આ બધું લોકેશન બતાવી ફોટા પડેલા. ભાઈ આમાં એવું ના થાય અજય તું મેકિંગ લેતો લેતો તું પાછળથી ગાયબ થઈ જાય. મને એવું ફીલ થાય છે હોરર મૂવી જોઈને કે મેકિંગ કરતો કરતો હું પાછળથી જતો રહું અને તમે લોકો બેઝ પર જઈને તું એટલે મને હવે પાછળ ના કરીશ કે હું પાછળથી ગાયબ થઈ. ના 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 આપણે જોડે જ રહીએ એટલે પ્લીઝ. અરે અરે પેલા રેપ તો સાબ હોય અંદર આ પત્તાની નીચે હોઈ બી શકે એટલે
हेलो हाँ भैया बोलो हाँ आऊँगा आऊँगा टाइम लगेगा आ जाऊँगा भाई जय माता दी। तो फाइनली ट्रेक ओवर। जिगा I didn't expect to come alive, come back alive, कम बैक अला but I am alive. हाँ હવે મૌસમની jealousy થશે. હા મોસમ આ વિડીયો જોશે ત્યારે એની જેલેસી થશે કે યાર સાયા જો ચાલુ મોસમ ને હતું અરે યાર મોસમ તને હતું કે ત્યાં તારો ભાઈ ભાલુ બેઠો છે પણ એકચ્યુઅલી નહોતો ત્યાં તારો ભાઈ ભાલુ બાલુ ટુ બાલુ કરી નાખ્યું. હા પણ એ આવ્યો જ નહીં ડરી ગયો. Try to work you out, it's killing.
અને તારો વજન બી તો છે યાર. અને આ બધું માઉન્ટ આબુ માંથી જોવા મળે. આવું ક્યારે આવશે જોવાનું તો? આટલું તું ચડીશ કેવી રીતે? આજના લોકેશન માઉન્ટ આબુમાં ના જોવા મળે. આ બધા લોકેશન પર માઉન્ટ આબુ દેખવા નહીં મળે. હું તો આટલું પડીને આવી જઈશ. હનીમૂન પોઈન્ટ, સનસેટ પોઈન્ટ. અલા એ આ જો અહીંયા જ છે બે. શું આવું કરાય? મોસમ ચલો ઉપર નહીં માગી છે. કોઈ દિવસ નહીં માગું. તો યાદ રાખજો 10 જણા વચ્ચે બોલ્યો તો. અરે બીજા 3 લાઈવ છે આમાં. આની ગણવાના અમારે. આવી ગયું. અરે આવી ગયું. અરે જો પેલા ભાઈ ઉભા તે જ છે. જરૂર આવશે એ રહ્યો.